હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયાસ ચેનલ। આજે આપણે બનાવીશું ખારા શક્કરપારા અને જે આપણે એકદમ અલગ રીતે જ બનાવીશું। ફરસાણવાળાની દુકાનેથી લઈ આવીએ તેના કરતાં તો ક્યાંય સારા હેલ્ધી અને ટેસ્ટી શક્કરપારા આપણે બનાવીશું। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ। તો અહીંયા મેં 2 કપ ભરીને જે મેજરમેન્ટનો કપ આવે છે તે ભરીને મેંદો લીધો છે અને તેની સામે 1/2 કપ જેટલો મેં રવો લીધો છે। તો તમે ઘરમાં જે નોર્મલી વાટકી યુઝ કરતા હોય એનો માપ પણ કાઢી શકો છો। અને એક મોટી ચમચી જેટલી આપણે મલાઈ લેવાની છે જે આપણે લોટ બાંધવામાં એડ કરીશું। અને મીઠું જોઈશે, આપણને ખારા શક્કરપારા છે એટલે મીઠું જોઈશે અને તેલ જોઈશે। તો આ બંને લોટ મેં ચાળેલા જ છે। તો 2 કપ જેટલો મેં મેંદો લીધો છે જેને ચાળીને લીધો છે અને તેની સામે મેં 1/2 કપ જેટલો રવો લીધો છે। તમે 1 કપ જેટલો પણ રવો લઈ શકો છો, પરંતુ મેં 1/2 કપ જેટલો લીધો છે। અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરવાનું છે। 1 ચમચી જેટલું મીઠું એડ કરું છું અને 1 મોટી ચમચી જેટલી ઘરની ફ્રેશ દૂધની મલાઈ એડ કરવાની છે। અને અહીંયા આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે। લોટમાં મોણ માટે તેલ એડ કરવાનું છે અને આ બધી વસ્તુને આપણે સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાની છે। અહીંયા તમે મેંદાની જગ્યાએ અડધો લોટ ઘઉંનો પણ લઈ શકો છો, પરંતુ મેં 2 બાઉલ જેટલો મેંદો લીધો છે અને તેની સામે 1/2 બાઉલ જેટલો રવો લીધો છે। રવાથી આપણા શક્કરપારા ક્રિસ્પી બનશે અને મલાઈ એડ કરવાથી થોડા સોફ્ટ અને ક્રિસ્પી એવા બનશે, પળવાળા શક્કરપારા બનશે। તો તમે જોઈ શકો છો કે આપણું મોણ પરફેક્ટ દેવાયું છે। તો આવી રીતે મુઠ્ઠી વાળીને ચેક કરી લેવું અને હવે આપણે જરૂર અનુસાર પાણી એડ કરતા જઈને લોટ બાંધી લેવાનો છે। અને આ શક્કરપારામાં મેં મરીનો ભૂક્કો કે જીરું એવું કશું એડ નથી કર્યું, પ્લેન શક્કરપારા બનાવું છું, ખારા શક્કરપારા જે ચા સાથે ખૂબ જ સારા લાગે છે। તો જરૂર અનુસાર પાણી એડ કરતા જઈને આપણે લોટ બાંધી લેવાનો છે। આપણે પરોઠાનો જેવો લોટ બાંધીએ એવો લોટ જ આપણે બાંધી લેવાનો છે અને આ લોટને સારી રીતે મસળવો જરૂરી છે। અહીંયા મેં લોટનું એક્ઝેક્ટ માપ કાઢ્યું છે રવા અને મેંદાનું, એ પ્રમાણે તમે બનાવી શકો છો। તો હવે આપણો લોટ મસળાઈ ગયો છે તો તેને હું ઢાંકી દઉં છું 15 થી 20 મિનિટ માટે, જેથી લોટ સરસ સેટ થઈ જાય। હવે 15 થી 20 મિનિટ પછી આપણે આ લોટને આવી રીતે મસળી લેવાનો છે અને લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા રેડી કરી લેવાના છે। તો અહીંયા મેં પાટલી અને વેલણ લઈ લીધું છે શક્કરપારાને વણવા માટે। તો અહીંયા મેં એક લૂ રેડી કરી લીધું છે અને થોડો લોટ હું કોરો લોટ સ્પ્રિંકલ કરી દઉં છું અને વેલણની મદદથી આપણે શક્કરપારાની રોટલી વણી લેવાની છે। અહીંયા બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, માપસરની રોટલી રેડી કરી લેવાની છે। તો અહીંયા આપણે મોટી મોટી રોટલી વણી લેવાની છે। તો તમે જોઈ શકો છો કે હું તમને થિકનેસ બતાવું છું, મીડિયમ સાઇઝની જ મેં રોટલી રાખી છે, બહુ પતલી પણ નથી કરવાની ને બહુ જાડી પણ નથી કરવાની। તો આ સાઇઝની જ રોટલી આપણે બનાવી લેવાની છે। અને હવે આપણે એક કટરની મદદથી તમે તમારી ચોઈસ અનુસાર શક્કરપારાની સાઇઝ રાખી શકો છો, પરંતુ મને આ ખારા શક્કરપારા થોડાક નાની સાઇઝના પસંદ છે એટલે હું નાના નાના કાપા લગાવી લઉં છું। તો આપણે આવી રીતે ઊભા કાપા લગાવી લેવાના છે અને પછી આપણે થોડા ક્રોસમાં કાપા લગાવી લેવાના છે। તમે તમારી ચોઈસ અનુસાર શક્કરપારાની સાઇઝ રાખી શકો છો। તો તમે જોઈ શકો છો કે નાની નાની સાઇઝના ચોરસ આકારના શક્કરપારા મેં કટ કરી લીધા છે અને તેને હું એક અલગ પ્લેટમાં મૂકી દઉં છું। અને આવી જ રીતે આપણે બધા લોટમાંથી શક્કરપારાને રેડી કરી લેવાના છે અને સાથે હું આ શક્કરપારાને તળવા માટે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દઉં છું। અને તેલ ગરમ થઈ જાય પછી આપણે આ શક્કરપારાને તળવાના છે। તો હું ચેક કરી લઉં છું, આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને શક્કરપારાને એડ કરી દેવાના છે। અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે। અને અહીંયા આપણે પતલા જ શક્કરપારા વણ્યા છે એટલે ફટાફટ શક્કરપારા તળાઈ જશે। વચ્ચે વચ્ચે આપણે આ શક્કરપારાને આવી રીતે ફેરવવાના છે અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે।
સ્લો પણ નથી રાખવાની ને હાઈ પણ નથી રાખવાની, મીડિયમ ગેસની ફ્લેમે જ આ શક્કરપારાને તળવાના છે. અને લાઇટ બ્રાઉન કલરના થાય પછી આપણે આ શક્કરપારાને બહાર કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે બધા શક્કરપારા બહુ સરસ ફૂલાયા છે નેચરલી. તો આપણે આવી જ રીતે બધા શક્કરપારાને તળી લેવાના છે. અને તમે જોઈ શકો છો કે હવે લાઇટ બ્રાઉન કલરના શક્કરપારા થઈ ગયા છે, તો આપણે તેને બહાર કાઢી લઈએ. ખારા શક્કરપારા રેડી છે. એકદમ ક્રિસ્પી, પળવાળા અને ફૂલેલા બને છે. તો તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. દિવાળી હોય કે સાતમ આઠમ હોય, આ શક્કરપારાની રેસીપી ઓલ ટાઈમ ફેવરિટ છે. અને ચા સાથે તો આ શક્કરપારા ખૂબ જ સારા લાગે છે. અને ફરસાણવાળાની દુકાન કરતાં પણ આ શક્કરપારા બહુ ટેસ્ટી, યમી અને ઘરની બેઝિક વસ્તુમાંથી બની જતા શક્કરપારા છે. તો તમને જો મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.